જય શ્રી કૃષ્ણ. આજે આપણે સાંભળીશું શ્રીમદ ભાગવતનો પાઠ. વેદવાણી મન જાણી શ્રી હરિવલ્લભ વિઠ્ઠલા, ચાર વેદનો અર્થ કહું શ્રી ભાગવત અમૃત કથા. ભગવાને શ્રી બ્રહ્માને કહ્યું, નારદજીએ તે સાંભળ્યું, શ્રી વ્યાસજીએ હૃદયે ધર્યું, સુખદેવજીએ પાઠ કર્યું. ધન્ય સુખદેવ ધન્ય પરીક્ષિત, જેને મુખે અમૃત ઝરે. શ્રી ભાગવત પુરે શાખ, કોટી કોટી જન્મના પાતક હરે. શ્રી વ્યાસ વલ્લભે કહી આ પુણ્ય કથા પ્રમાણ, તે આજે હું તમને કહું, વિચારી જુગતે જાણ. સમીક ઋષિ બેઠા વનની છાંય, વાડી પલાઠી ધ્યાન ધરાય. મૃગયા રમવા ગયા પરીક્ષિત રાય, કળિયુગ આવી લાગ્યો તેને પાય. મને રહેવા આપો પ્રભુ ઠામ, એટલું કરો સેવકનું કામ. કનક ધ્રુત મધ્યને હિંસા સ્થાન, તારે રહેવું જઈએ ઠામ. એટલે મુગટમાં કીધો પ્રવેશ, ફરી બુદ્ધિ પરીક્ષિત નરેશ. ઋષિ સમાધિમાં દીધા નમાન, રાજા સમજ્યો એનું અપમાન. ડોકે નાખ્યો એક મરેલો સાપ, દીઠો શૃંગી પુત્ર દીધો શ્રાપ. જેણે દુભાવ્યા મારા તાત, તેને સાતમે દિન પ્રભાત. દંશ મારશે તક્ષક નાગ, પ્રાણ એ નિશ્ચય કરશે ત્યાગ. સુણી પુત્રને તાત કહે વાત, કેમ દીધો રાયને તે શ્રાપ. આજ્ઞા લઈને તે શિષ્યો જાય, આવીને ઊભા સભામાંય. રાય આવતા દીઠા ઋષિ રાય, આપી આસન બેસાડ્યા ત્યાંય. કીધા સ્વાગત દીધા માન, પૂછ્યા ક્ષેમ કુશળને કામ. મનુષ્ય મન છે દોહિલું, ન આણસો રીસ નિરૂપ. આજથી સાતમે દિન, દસસે તક્ષક નાગ અચૂક. તોય રાજાને ચડી ન રીસ, એણે શ્રાપ ચડાવ્યો શીશ. અર્ઘ્ય પાત્ર લઈ કીધું પૂજન, સંતોષીને વળાવ્યા ઋષિજન. પછી રાયે તેડ્યા વિપ્ર અપાર, દાન દીધા વિવિધ પ્રકાર. મોતી માણિક હીરા સાર, મણિરત્ન મોંઘા ભંડાર. જન્મે જઈને સોંપ્યું રાજ, મંત્રીને સમજાવ્યા કાજ. રાજા પધાર્યા ગંગાને તીર, જેના પવિત્ર નિર્મળ નીર. ભવ્ય ભાગીરથીને તીર, બેઠા આસન વાળી વીર. રાજા કહે સુખદેવજી મહારાજ, મને હરિ કથાની કહો વાત. શુભ માર્ગ મુજને દેખાડો, જેથી મળે વૈકુંઠ રાય. એટલે સુખદેવજી બોલ્યા, તમે સાંભળો રાજન, સંભળાવું છું ભાગવત કથા. જો હોય તમારું મન, નિશ્ચય તમારું કરી દેહનું કલ્યાણ. અન્ન ઉદક પર હરો, ધરો હરિનું ધ્યાન. બ્રહ્માએ હરિની સ્તુતિ કરી, પૃથ્વી ગાય રૂપે અવતરી. સારંગ ધરને મન ચિંતા થઈ, દેવનું કારજ કરવું સહી. કંસ ભગીની દેવકી સાથ, થયો વાસુદેવનો વિવાહ. આપ્યા હાથી ઘોડા ખૂબ, ઉત્સવ ઉજવાયો દિન શુભ. બહેનને વડાવવા બંધુ જાય, એટલે આકાશવાણી થાય. કંસ ખૂટ્યો છે તારો કાળ, તને મારશે બહેનનો બાળ. તારી બેન દેવકીનો વંશ, આઠમો તને મારશે કંસ. તારો ભાણેજ કરશે ધ્વંસ, તારા કાળનો એનામાં અંશ. કંસ રથેથી નીચે ઉતર્યો, એણે ખડગ લીધું હાથ. દેવકીનો સાહ્યો ચોટલો, કરવા મહા ઉત્પાત. વસુદેવ કંસને વિનવે, મહારાજ સાંભળો મારી વાત. લખ્યા લેખ તે નહીં મટે, તમે સિદ્ધ કરો ઉચાટ. બહુ બહુ પ્રકારે વિનવ્યા, પણ કહ્યું ન માને કંસ. ત્યારે વસુદેવે વચન આપ્યું, તેને સોંપ્યા નિજ વંશ. બેડી જડી બેઉને, નાખ્યા કારાગૃહ મોજાર. કર્મ તણા ફળ ભોગવો, કરો ભાવિનો વિચાર. થોડે સમય પુત્ર પ્રસવ્યા, ગઈ ખબર કંસની પાસ. કંસે મન વિચાર્યું સિદ્ધ, કરું આનો નાશ. સંતાન સાત શત્રુ નથી,
છે આઠમો મુજકાળ, તો સાતને છોડી દઈ હણીશ આઠમો બાળ. પણ નારદે કંસને કહ્યું, તું ભૂલે ભાવી નિર્માણ, 56 કોટી યાદવ બધા છે શત્રુ તારા જાણ. વચન સુણી નારદ તણા કંસે કર્યો નિર્ધાર, એક પછી એક માર્યા વાસુદેવ કેરા બાળ. 7 બાળ માર્યા બંધુએ પડી આઠમાની ફાળ. આકાશવાણી સાંભળી એ કંસ કેરો કાળ, શ્રાવણ માસની અષ્ટમીની આવી એ મધરાત. દેવકીને દર્શન થયા શ્રી કૃષ્ણના સાક્ષાત. પાયે પદ્મ સોહામણા મુગટ તેજનો ઝળકાટ, રમણીય રૂપ દેવીએ શોભે અજબ વૈકુંઠનાથ. શ્રી બાલકૃષ્ણ બોલ્યા, તમે સાંભળો મા વાત, તમ દુઃખ કરવા દૂર આજે અવતર્યા મધરાત. ગોકુળ અમને લઈ જાઓ શ્રી નંદરાયને ઘેર, શ્રી જશોદાને પુત્રી અવતરી મુજ સાથે કરો હેર ફેર. મને ત્યાં પડતો મૂકી પુત્રી લાવો તાત, કંસ મામાને કહેજો કે જન્મી છે પુત્રી જાત. વસુદેવ બોલ્યા, કેમ કઠણ થાય કાજ, બંધન અમારા કેમ ખુલે પહોંચાય કેમ કરી આજ. બહાર દરવાજે ઊભા ચોકી કરે ચોકીદાર, અંધારી રાતે કેમ ઉઘડે ભોગળવાસ્યા દ્વાર. એટલે શ્રી કૃષ્ણએ કૌતુક કર્યું, તૂટ્યા બેડીના બંધ, દ્વારપાળ લાગ્યા ઘોરવા, થાય છતી આંખે અંધ. કરંડિયામાં સુવાડ્યા કૃષ્ણને વાસુદેવે મૂક્યા શિર, ઝરમર વર્ષે મેહુલોને વીજ ચમકે ગંભીર. શ્રી યમુનાને માર્ગ દીધો થાય તરત બે ભાગ, વાસુદેવ ચાલ્યા હરખથી સરિતાએ દીધો માર્ગ. નાગે છત્ર કીધા ફેણે દીધા ઓછાર, રખે ફોરા લાગશે જન્મ્યા શ્રી જગત આધાર. વાસુદેવ ગોકુળ પહોંચ્યા ને બદલી લીધા બાળ, કન્યાને લઈ પાછા ફર્યા પછી જાગ્યા રખેવાળ. કારાગૃહે બાળા રડી ગભરાયા ચોકીદાર, સંતાન પ્રસવ્યું દેવકીને એમ કહ્યા સમાચાર. કંસ આવ્યો દોડતો એને પડી પેટે ફાળ, જ્યાં બાળ લીધું ઝૂંટવી દેખી વિમાસણ થાય. આ કન્યાથી મોત મારું કેમ નિપજાવાય, પણ પકડીને અફાડ્યો દેહ, પાપીના દિલમાં નહીં સ્નેહ. વીજળી થઈ આકાશે ગઈ, જતા જતા એ કહેતી ગઈ, મને મારી શું હરખાય, તારો કાળ જીવે છે રાય. ગોકુળ ગામે ઉછરે બાળ, કંસ થશે એ તારો કાળ. સાંભળીને બેનને લાગ્યો પાય, મેં તુજને કીધી અન્યાય. બેનના બાળક માર્યા સાથ, એ મારે માટે અપરાધ. કારાગૃહથી છૂટા કર્યા, દુખડા બંનેના સહુ હર્યા. પછી વિચારે છે એકાંત, ચિત્ત બન્યું એનું અશાંત. પોતાનો જીવે છે કાળ, એને હૈયે પડી ફાળ. કેશી દૈત્ય કહે ન કરો ખેદ, આણી આપીશ એનો ભેદ. કહી પૂતના રાક્ષસીને જાય, કરે ગોકુળમાં બાળ હત્યાય. તોરણ બંધાયા નંદને દ્વાર, ભજન કીર્તનને 16 શણગાર. જન્મ્યો યશોદાનો બાળ કુમાર, નંદ રાજાને હરખ અપાર. ગોપીઓ સૌ ટોળે મળી, જુએ કુંવરનું મુખ વળી વળી. લાડમાં કુંવર મોટો થાય, ગોવાળો સંગ રમવા જાય. ગોવાળો આવે ઉતાવળા, શ્રી કૃષ્ણ વેણુ વાય. ખેલે કૂદે ગાયો ચરાવે, ગીત ગોપી ગાય. ગોપીઓ આવે મલકાતી, હૈયે અનેરો સ્નેહ. દહીં દૂધના છાંટ્યા છાંટણા, છંટાય સારો દેહ. મહીની મટકી શિર ધરી, ગોપીઓ ચાલી જાય. રોકે કનૈયો વાટમાં, પછી દાણ લીલા થાય. રંગે રમે સૌ રાસ લીલા, કાન બંસી બજાય. ઘરકામ સૌ પડતા મૂકી, રાધાને ગોપી ધાય. ગોકુળના ગોવાળ સૌ મથુરામાં મહી ભરી જાય. કંસ રાજાની રાણીઓ એ દૂધ ગંગે નહાય. નંદ આવી વાસુદેવને મળ્યા, આંખો તણા આંસુ ઢળ્યા. ક્ષેમ કુશળની પૂછી વાત, કંસે માર્યા બાળ સાત. છાના મૃગલી ડગલા ભરે,
જણમાહી જેમ મીનજ પડે, હૈયો હળાહળ ઝેર ભરી, ધવડાવવા કૃષ્ણને બેઠા ફરી. સોસ્યા પ્રાણ તે સબ થઈ પડી, શકટાસુર ત્યાં આવ્યો ચડી. એ રીતે શકટાસુર હણ્યો, ત્યાં મહિષાસુર બીજો ડર્યો. આકાશે મચાવ્યો ઉત્પાત, ગોવિંદાએ કીધો ઘાત. એમ અસુરો માર્યા અનેક, તોય કંસે ત્યજ્યો ન ટેક. ગર્ગાચાર્ય આવ્યા ઘેર, નંદે માન દીધા બહુ પેર. દક્ષિણામાં દીધા બહુમાન, બળભદ્ર કૃષ્ણ પડાવ્યા નામ. ગોઠણીએ કાયા ઘસડાય, કાદવ ખરડ્યા માટી ખાય. ક્ષણ ક્ષણમાં રૂપો બદલાય, મોટા નાના ઘડી ઘડી થાય. માના મન હૈયે ભર્યા, ને મુખ દીઠા વિકાસ. 14 ભુવન દેખાડ્યા, થયા અચરજને ઉલ્લાસ. ફરીથી માનો છેડો સાથ, માયાનો નહીં પાર પમાય. રડવા માટે જીવ લલચાય, ચૂલે દૂધ ઉભરાઈ જાય. ઉછરંગે સ્તનપાન કરાય, બોકી દઈ જસોદા હરખાય. ફોડે ગોળી માખણ ખાય, દૂધ દહીંની રેલ રેલાય. માખણિયા નહીં ઢોળો પુત્ર, એના પર ચાલે ઘર સૂત્ર. ડગમગતા હરી ડગલા ભરે, 14 લોકમાં એ સંચરે. ગોપીથી ફરિયાદ કરાય, બાંધે દોર નહીં બંધાય. જેમ જેમ બાંધવા કોશિશ થાય, તેમ તેમ દોરડી ટૂંકી થાય. વિષ્ણુ લોક બાંધ્યા નવ જાય, માયા પ્રભુની અજબ મનાય. માની ઉપર કરુણા કરી, જાણી જોઈ જાતે બંધાય. હરિ દામોદર બાંધ્યા દામણે, કેશવ છાના છપના રડે. યમલાર્જુન બોલ્યા એમ, શ્રાપ નિવારણ કીધો કેમ. નંદ જસોદા કરે ઉચાટ, ગોકુળમાં થઈ રહ્યો ઉત્પાત. વૃંદાવન છે ઠામો ઠામ, આપણે જઈ કરીએ વિશ્રામ. સકળવેલ જોડાવે કરી, રોહિણે જસોદા બેઠા મળી. માથે મુગટ ઝાક જમાડ, કંઠે શોભે વૈજંતી માળ. કનક ગેડી કૃષ્ણને હાથ, ગાયો ચરાવા જાય સંગાત. રઘુનાથ આવ્યો પરસુ, વત્સાસુરનું લઈ સ્વરૂપ. નાઠી ગયો ને બાહના ગોપ, કૃષ્ણે માર્યો તેને ચોક. અઘાસુર આવ્યો અધર ચડી, તૂટી પડ્યો ગરજી કડકડી. વજ્રદેહનું મોઢું વિકરાળ, કૃષ્ણે આણ્યો તેનો કાળ. ગોવાળોનો ભાંગ્યો ભય, વૃંદાવન કીધું નિર્ભય. કરવા ભક્તજનોનો ઉદ્ધાર, અવતર્યા એ શ્રી દેવ મુરાર. દાળ દહીં દૂધ કરમદા, આદુ બિલ્લી ભાત. યમુના કાંઠે હરી જમે, ગોવાળોની સાથ. જમી જમાડે ફરી જમે, શોભે વૈકુંઠનાથ. બ્રહ્મા વાછરું હરી ગયા, એવી નિપજાવી સાર. બ્રહ્માએ કૌતુક જોયું, માટે સ્તુતિ કરી અપાર. એ છે અકળ સ્વરૂપ, કોઈના કલ્યાણ જાય. એ છે મોટા વિષ્ણુ, પાર ન એનો પમાય. આ અપરાધ ક્ષમા કરજો, તમે છો દીન દયાળ. મોહન બજાવે મોરલી, ગાયો ચારવા ગોવિંદ જાય. આવ્યા ધેનુક દૈત્યની જાત, કૃષ્ણે મારી એને લાત. એ તો ઉડીને ઉછળે આકાશ, એના નીકળી ચૂક્યા શ્વાસ. અજા મહિષી ગૌરી સાહી, ગોકુળ સ્વરૂપે આવ્યો પ્રલંબ ત્યાહી. મલ્લ મોટો એણે દીધો દાવ, બળદેવે કીધો મસ્તકે ઘાવ. છૂટ્યા પ્રાણને થયો ગુચવાટ, ત્યારે કંસને થયો ઉચાટ. કૃષ્ણ ગેડી દળાતે ખેલે, એક દાવલે બીજો મેલે. આવ્યો કૃષ્ણ કનૈયાનો દાવ, માર્યો ફટકો કંસને દીધો લાવ. દડો ઉછળીને જળમાં ગયો, ગોવાળોને આનંદ થયો. શરત પૂરી કરવા તૈયાર થાવ, યમુનાજીમાં જઈને દડો લાવો. કૃષ્ણ ચડ્યા કદંબની ડાળ, મારી તે ઊંડા જળમાં ફાળ. ગોપ વિસ્મિત થઈ જતા જોઈ રહ્યા, કોઈએ ખબર જઈ નંદને કહ્યા. યમુના તીર સૌ ભેગા થાય, આંસુ ધારા આંખે ઉભરાય. કૃષ્ણ સંચર્યા તે પાતાળ, સૂતો મણિધર વિષધર કાળ. છંછેડીને સૂતો જગાડ્યો, અંગૂઠો તે મસ્તકે લગાડ્યો. નાગણીઓનું કહ્યું ન માન્યું, યુદ્ધ જાણી જોઈને આણ્યું. ડસ્યો સર્પે થઈને અધીર, થયા કૃષ્ણજી શ્યામ શરીર.
કાળી નાગને કૃષ્ણે નાથ્યો, નાગણીઓના ડરને ઉથાપ્યો, કરે નાગણીઓ સ્તુતિ અપાર, બક્ષી હે તાત કૃષ્ણ મોરાર, કરે કાલા વાલા તે લક્ષમાં લીધા, શરત કરીને સ્વામીને છૂટા કીધા. પછી જડથી નીકળ્યા બહાર, ત્યારે થઈ રહ્યો જય જયકાર. દોડી ભેટ્યા જસોદા માત, ગોપ ગોપીઓ થયા રડિયાત, કૃષ્ણ કથા રસ કેટલા કહીએ, પાર પરાક્રમનો નવ લહીએ, દાવા નળ બુઝાવ્યો વનમાય, ગોવર્ધન તોડ્યો કરમાય. યમુનાપુરમાં ડૂબ્યા ગોવાળ, એમને ઉગારી લીધા ગોપાળ. વ્રત કાશીના સૌ કરો, પૂજા ગૌરી કુમાર, બેઉ કર જોડી વિનવું, માગું કૃષ્ણ ભરથાર. પીતાંબર અંબર ધરી, ચડ્યો કદંબની ઝાડ, જળમાં ગોપી વલવલે, વસ્ત્ર આપો વૈકુંઠનાથ. દીન મુખે વિનંતી કરે, જોડીને બે હાથ, વસ્ત્ર હરણ લીલા કરી, ગોપ ગોપીની માયા હરી. યજ્ઞ થયો જાનીને ઘેર, અન્ન થાય રામ શુભ પેર, જાનીને ન જાણ્યો ધર્મ, ઋષિ પત્નીએ જાણ્યો મર્મ. સકળ અન્ન ફળ આણી આલ્યા, એ તો કૃષ્ણને મન ભાવ્યા, ગિરી ગોવર્ધનને ધાર્યો, મદસુર અસુરનો ઉતાર્યો, ઇન્દ્ર તણા ઉતાર્યા માન. ગાયા ભક્તજનોએ યશગાન, નંદને વરુણ હરી ગયા, લઈ આવ્યા વૈકુંઠરાય. જળ યમુનાના ઝીલતા, મોહનજી વેણુવાય, વ્યાકુળ થઈ ગોપાંગના, ત્યજી ઘેર ભરથાર. અવળા વસ્ત્રો પહેર્યા, કઈ માથે તે બાંધ્યા હાર, નયણે સિંદૂર સાર્યા, સેથે કાજળ રેખ, ભૂલી કંકણ હાથના, ડોકે નાખ્યા કટિમેખ. ગોપી વચ્ચે ગોવિંદ રમે, ખેલે રાસલીલા સંગાથ, ચંદ્ર ખીલ્યો આકાશમાં, તેવો શોભે વૈકુંઠનાથ. શંખચૂડ ત્યાં આવ્યો, જ્યાં ગોપીઓ રમતી તી રાસ, શ્રી કૃષ્ણએ તેને સંહાર્યો, એના નીકળી ગયા જીવને શ્વાસ. એમ કંઈક અસુરને પછાડ્યા, જેની ગણનાઓનો નહીં પાર, એટલે નારદજી આવ્યા કંસરાયને દરબાર. પાણી ચડાવ્યું કંસને, કીધો અવળો ઉપદેશ, કંસે અક્રૂરને તેડાવ્યા, એને અંતર જાગ્યો કલેશ. આવો પક્ષરો અક્રૂર રાજ, અમને પડ્યું તમારું કાજ, મામાજીને કરો કામ આજ, જાનીએ જતા વાળ્યા રાજ. ગંગા જળ ઘોડા જોતર્યા, અક્રૂરજી હરિપાસ સંચર્યા. જો કૃષ્ણના ચરણે જાઉં તો, તેમના આલિંગન પાઉં. સમી સાંજે ગોકુળ ગયા, અક્રૂરજી શ્રી હરિને મળ્યા. કૃષ્ણજીને કહે એ વાત, તમે મથુરા આવો મારી સાથ. માત તાતની લો સંભાળ, કોઈ વાંકો ન કરશે વાળ. સુણી કૃષ્ણ તૈયાર થયા, થઈ વ્યાકુળ ગોપીનાર. નંદ જસોદાને કીધા પ્રણામ, ગોપ બંધુઓને રામ રામ. ગોપીઓની આંખે આંસુની ધાર, વિનંતી કરતીને પડતી પાય. વલવલતી સૌ પૂઠે જાય, કર કૃષ્ણના કરગરી સહાય. ઓધવ રૂપે મળશું એવું આશ્વાસન આપે હરી. શ્રી કૃષ્ણ કહે કાકાજી જઈએ, આપણે મથુરા ભેગા થઈએ. રથ જોડ્યા હણહણતા તોખાર, કીધી યમુના ઝટપટ પાર. તરુવર છાયા શીતળ શાંત, રથ મધ્યાહ્ને નિરાત. અક્રૂર જે જળમાં સંચર્યા, ત્યાં તો દીઠું અકળ સ્વરૂપ. ઊંચું જોયું ને વિમાસણ થાય, એ તો અવતરી નવખંડ ભૂપ. સ્તુતિ કીધી કીધા પ્રણામ, હાથ જોડીને માગ્યા વરદાન. ગર્ભવાસના દોહિલા દુઃખ, મુક્તિ દેજો ને ચિરંજીવ સુખ. પ્રથમ મચ્છા રૂપ ધર્યું, પેઠા સમુદ્ર મોજાર. શંખાસુરને માર્યો, ને વેદે મળ્યા ચાર. બીજે કચ્છ રૂપ ધર્યાને, સમુદ્ર મધ્યે સાર. 14 ભુવનના નાથને, ઘર લક્ષ્મીજી આવ્યા નાર. ત્રીજો વરાહ રૂપ ધર્યું ને, પ્રાણ વધ્યા અપાર. ચોથે નરસિંહ રૂપ ધર્યું ને, ભક્તના કરવા કાજ. હિરણ્ય કશ્યપને માર્યો, પ્રહલાદને આપ્યું રાજ. પાંચમે વામન બન્યાને, વરી અલૌકિક 3 ફાળ. 3 ડગલા ધરતી લેતા, બલિ રાજા ચાપ્યો પાતાળ. છઠ્ઠે ફરસીને ફેરવી, પરશુરામ ધર્યું નામ.
પ્રદક્ષિણા પૃથ્વીની ફર્યા, હણ્યા ક્ષત્રિય તમામ. સાતમે અસુર સુર અવતર્યો, તમે ભક્તજનના પ્રતિપાળ. સમરૂપે પુત્ર દશરથ, રાવણનો કીધો કાળ. આઠમે શ્રી કૃષ્ણ અવતર્યા, વસુદેવ કેરાતન. શ્રાવણ માસની અષ્ટમીએ દર્શન પતિત પાવન. દેવકીની કુખ ઉજાડી, યાદવ કુળ શણગાર. પાયે પદ્મ સોહામણા, ને ઉદરે રેખા ચાર. લાંછન ભાલે ચઢહળે, શોભે શ્રી દીન દયાળ. કાને કુંડળ રત્નોના, કંઠે વિજય વરમાળ. શંખ ચક્ર ગદા પદ્મ ધર્યા, તંબુરે નારદ ગાય. દસમો લીધો શ્રી કૃષ્ણએ કલ્કી અવતાર. પૃથ્વી પાછળ ફેરા ફર્યા, શ્રી લક્ષ્મીના ભરથાર. પહેલી પોળ પેસતા, શુભ સુકન શ્રી કૃષ્ણને થયા. મથુરા નગરીના સેવકો સત્કારવા સામા ગયા. કનક થાળે કેસર ચંદન લઈ, કુબ્જા નારી સામી ગઈ. ભક્તિ ભાવે પૂજ્યા ભગવાન, નવયૌવનાના દીધા વરદાન. યોગેશ્વરે ઊંચું જોયું, દીઠું દિવ્ય સ્વરૂપ. બ્રહ્માજીએ પારખ્યું, એ અગમ દેવી સ્વરૂપ. અક્રૂરે પણ ઓળખી લીધા, તેમને અવિનાશ. હાથ જોડ્યાને કહ્યું, હું છું દાસનો પણ દાસ. મહેલે ચડી સાળવીએ જોયું, કંસે દીઠો કાળ. જેવી જેની ભક્તિ પાસે, દીઠા જમની ઝાડ. મેળીએથી મલ ધ્રુજ્યા, આણી મનમાં ખેદ. મંડપ હેઠે પછાડ્યાને, વળ્યો રાયને પ્રસ્વેદ. ગદા સરી ગઈ હાથથી, ને વર્ત્યો જય જયકાર. ઉગ્રસેનને પાટે બેસાડ્યા, અભય સોંપ્યું રાજ. માતા પિતાને ભેટ્યાને, આનંદ વર્ત્યો આજ. શ્રી કૃષ્ણ ઘેર ઉત્સવ થયો, દીધા દાન ધર્મ અપાર. એ રીતે સૌ મંગળ થયું, હરખ્યો સકળ સંસાર. અવંતી નગરી નામે ગામ, સાંદીપની બ્રાહ્મણનું નામ. ભણવા મૂક્યા એમને ત્યાંય, સુદામા સ્નેહી ભેટ્યા જ્યાંય. ગોર તણા આણી આપ્યા પુત્ર, સકળ શાસ્ત્ર ભણ્યા બહુસૂત્ર. ગાય દોહતા ગોરાણી મળ્યા, જોઈ કૃષ્ણ દાણી વિસર્યા. કૃષ્ણે કર વધાર્યા ત્યાંય, દોણી પાણી આપી ત્યાંય. કૃષ્ણ કહે ઓધવ સાંભળો, વેગે ફરી ગોકુળ સંચરો. વળી વણોણે બોલે વાત, નહીં જસોદા કરે વિલાપ. એ જ અમારો પ્રાણ આધાર, એના વિના જીવન ધિક્કાર. કહે ગુરુ તું સાંભળ રાય, નહીં અક્રૂર એ ઓધવ રાય. ઓધવ કહે વિવેક વિચાર, શ્રી કૃષ્ણ આરોગે એની વાર. 62 પાનની બીડી ધરી, લવિંગ સોપારી એલચી ભરી. ઢાળિયા ઢોળિયા ચાપે પાય, નંદના નંદન ઢોળે વાય. વાહલે વિસરી વાટકી, કૃષ્ણે વિસરી માવડી. જળ વિયોગે માછલી જેમ, કૃષ્ણ વિના હું તરફડું તેમ. દૂધ માખણને હું શું કરું, કૃષ્ણ વિના હું કોને ધરું. મારે ઘેર છે નવલખ ગાય, કૃષ્ણ વિના કોણ ચારવા જાય. ક્યાં જાઓ મારા રઘુ નિશાળિયા, ક્યાં જાઓ મારા કૃષ્ણ ગોવાળિયા. ક્યાં જાઓ મારા દિનના મણી, ક્યાં જાવ રે વ્રજના ધણી. ઓધવ આવ્યા થાય નિષ્પાપ, હવે નથી રહી દુઃખની વાત. આપ સમાભાગી એક રાત, કૃષ્ણ કથા કહેતો ગઈ રાત. એટલે જ પ્રાતઃ કાળ જ થાય, ધમધમ ગોપી ઘૂમતી જાય. હરિ કથાના ગાયે ગીત, ઓધવ જુએ એની રીત. ઓધવ કહે છે સમરો દિન રાત, નક્કી મળશે વૈકુંઠનાથ. ગોપી કહે છે ઓધવ સાંભળો, હરિ સંગાથે સગપણ કરો. હરિ સાથે શું કરવી પ્રીત, માસી મારી એની રીત. અહીં ગોવાળે દીધી દોટ, બગાસુરની મરડી ડોક. અધાસુર ઉર રાખ્યા હરી, વનમાં વાગે બાંસુરી. ગોપી વડાવે ઓધવ વડે, મથુરામાં શ્રી હરિ સંચરે. ગોપીઓના સંદેશા કહ્યા, તે કૃષ્ણજી સાંભળી રહ્યા. કનક કસ્તુરી કપૂર અગર તણા, ઉકેલ્યા છે ધૂપ. ચંદરવે મોતીની શેર, હાય પધાર્યા કુબજા ઘેર. વળી અક્રૂર ચરણામૃત લે, ચરણ રજ લઈ મસ્તકે ધરે. કૃષ્ણ કહે કાકા સુણો વાત, હસ્તિનાપુર લઈ ચાલો આજ. 5 પ્રાણી જેમ પામે સુખ, મરણથી અધિક કુંતાનું દુઃખ.
હરિ હરિ કર્મ વિધાતા ગ્રહી મંદિરમાં અગ્નિ પ્રજ્વળી વિલાપ કરતી કંસની નાર આવી છે મ્યહમો જાર સાંભળો છો તમે જરાસંઘ તાત તમારી દીકરી થઈ અનાથ ક્રોધ ભર્યો જરાસંઘ જાય સેનાએ તે સઘળી આગળ થાય ધૂળ ઉડે સૂરજ ઢંકાય ઘરની ત્રાળે ધમધમ થાય કંઈક મળ્યા છે રાણા રાય જીતતો જીતતો આગળ જાય રુધિર તણી તો નદીઓ વહી ત્યારે લડાઈ પૂરી થઈ હાર્યો જરાસંઘ ભાગ્યો જાય કાળિયા વન એની પૂઠે થાય કાળ કહે મારું મોટું નામ મચ્છાપે જીત સંગ્રામ ગુફામાં પોઢ્યો છે મુચકુંદ પામરી ઓઢાડી બાલ મુકુંદ જાગ્યો મુચકુંદ વિસ્મિત થાય જોત જોતામાં બળી ભસ્મ જ થાય ક્યારે થયો કૃષ્ણ અવતાર નિંદ્રામાં ખોયો અવતાર 16 કળા પરિપૂર્ણ જ થાય શ્રીનાથજી પધાર્યા મથુરામાં આગે યાદવ અતિ ગામ વસાવ્યા દ્વારામતી આપણે તો છે ચિંતા ઘણી જાળવનાર શ્રી ત્રિભુવન ધણી ભગવાન દુર્યોધનને ત્યાં ગયા ભક્તની કરવા સહાય શ્રી કૃષ્ણને સંભાળ્યા દ્રૌપદીની રાખી લજ્જાય સંસાર સાગર ડૂબતા જેને જપ્યા હરિના નામ અવિનાશી કુંવરી એમ ભણે તેના થયા પૂરણ કામ આ દસમ ભાગવતની કથાનો પાઠ કરીએ ખાસ ભવના બંધનથી છૂટીએ ફરી થાય એના ગર્ભવાસ માટે હેતે હરિને ભજો રાખી પૂરો વિશ્વાસ ભક્તો છે દાસ ભગવાનના ને ભગવાન ભક્તના દાસ બોલો શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય।